તારી સાથે વિતાવેલી બધી જ પળોને એકદમ પ્રેમથી દિલના કોઈ એક ખૂણામાં આજે પણ સાચવીને રાખી છે. તારા ફોટોસ આજે પણ મારા ફોનમાં સેફ પડ્યા છે. જ્યારે પણ તને જોવાનું મન થાય છે ને, બસ ત્યારે તારા ફોટોસ જોઈને ખુશ થઈ જાઉં છું. ક્યારેક વાત કરવાનું મન થાય તો આપણી જૂની ચેટ્સ વાંચીને મન મનાવી લઉં છું. ક્યારેક દિલ ઉદાસ હોય ત્યારે તું મને પ્રેમથી મનાવતો, એ યાદ કરીને જ થોડું હસી લઉં છું. હવે ક્યારેક મોડી રાત સુધી ઊંઘ ના આવે તો તારી એ મારા માટેની ચિંતા એ મહેસૂસ કરીને જ આજે સૂઈ જાઉં છું. અને હા, જ્યારે તારો અવાજ સાંભળવાનું મન થાય ને ત્યારે કોલ રેકોર્ડિંગમાંથી તારો અવાજ હેન્ડ્સફ્રી લગાવીને સાંભળતી જ સૂઈ જાઉં છું. કદાચ ફરી ક્યારે વાત થાય ના થાય, મળવાનો મોકો મળે કે ના મળે, એટલે થોડી હસી લઉં છું અને થોડી રડી લઉં છું.